ગાડી ક્યાં કરી કડો માગના કમ નતો છોકરા હોય ને મજા હા એની રીતે માજો આવા કરા છે ખેડી છોકરે કાઢે કે ડ્રાઈવર દેખાય છે હા મોટો છોકરો ને મારા માટે મુસાજી ગાડી ઘણો એવી બે ગીરી ગીરે છોકરા કે બેનો જવાય ને આપો ભલે તમે બાળક ને ગલ્લા ગાડી બે જ બાણ બેવા સે વ્યાધી બે બે પર કાઢે ને આજે તો કે વડે કે ના ખાલી હકલે જ ગાડી આનો રોડે જે પાસે બે જણા ભાવાથી ગડોડી વટા દે કાઠી ના ગાડી વડી ગલ્લા વટા દે કાઠી ઉડાને એ જો ગડોડી વાળી ગાલ કરીને તેડી વઢેજી ગાલ કે ગાડી છે એ યા મારાવણ की गाड़ी બે ભર્યું છે મારાવણ કે બુરો બજાને છો ને ત્યારે ત્યાં આપણે ભાગે આવરો છે માથે છોકરા હારો આવરો છે તો બીજો કાવ કાલે ઈમાન ઓલા ગયા થોડો થોડો ઓર્ડર થો ને જરા અસર છોકરો રહ્યો વાહ ગાડી દા હવે જે આની નતો માથે બાપ બે ગાડી બાગના ઘરે ઘરે કેતા હાલ ઓ કડી પૂરતા બંધે તો બધી ગીડ્યા કડી પૂરતા બંધી ગઈ ને અલ્લાહ કો મુબારક સર મુકા બેઠો ભગતજી વાહ બે ગાડી થતું કડો જાડું પાછો ડાયો તો લઈ ગયો